ગરમીઓમાં પી શકાય એવા બે આજે જ્યુસ બનાવીશ। તો સૌ પહેલાં આપણે એક મિક્સર જાર લઈશું, એમાં દેશી ગોળ નાખીશું, ફુદીનાના પાન નાખીશું, વરિયાળી નાખીશું, એક આદુનો ટુકડો લઈ ક્રશ કરી લઈશું, સ્વાદ અનુસાર આપણે બ્લેક મીઠું વાપરીશું। આ રસ પીવામાં શેરડી જેવો ટેસ્ટ આપશે। હવે આપણે એક લીંબુ કટ કરી ને રસ નાખીશું। હવે આપણે પાણી ઉમેરીશું। તમે બરફ પણ ઉમેરી શકો છો, પણ હું માટલાનું પાણીનો ઉપયોગ કરું છું। સરસ ક્રશ કરી લઈશું। તો જુઓ આપણો જ્યુસ કેટલો સરસ તૈયાર થઈ ગયો છે। હવે આપણે એને ગાળી લઈશું। લાગે છે ને શેરડીનો રસ હોય એવો। તો ચલો હવે આપણે સર્વ કરીશું। ફુદીનાના પાનથી સર્વિંગ કરીશું ને ઠંડો ઠંડો જ્યુસની મજા માણીશું। તો હવે આપણે બીજા જ્યુસની પણ તૈયારી કરીશું। તો મેં કાળી દ્રાક્ષ લીધી છે, એને હું 2 કલાક માટે પલાળી રાખી હતી। જે સૂકી દ્રાક્ષ આવે છે એ લીધી હતી। તો મિક્સર જારમાં લઈ લઈશું। ગોળ લીધો છે દેશી જ, તમે ખાંડ પણ લઈ શકો છો, પણ ગોળનો ટેસ્ટ હોય તો બહુ સારો લાગે છે। થોડા ફુદીનાના પાન, લીંબુનો રસ નાખીશું ને થોડું બ્લેક મીઠું ઉમેરીશું અને ક્રશ કરીશું। સરસ રીતે ક્રશ થઈ ગયો છે। હવે આપણે આને પણ ગાળી લઈશું। ચમચી વડે સરસ આપણે ગાળી લઈશું ને જરૂર મુજબ પાણી પણ ઉમેરવાનું। તમારે ઠંડુ પીવું હોય તો તમે બરફ પણ ઉમેરી શકો છો। તો ચલો હવે આપણે સર્વ કરીશું। જો તમને આ જ્યુસ ગમે તો તમે જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। થેન્ક યુ।